Hello everybody, it's me Pritesh Sir and I welcome you all in the video lecture. તો આજે આપણે ફરી પાછા સ્ટાન્ડર્ડ 12 કોમર્સ હોય આર્ટ્સ હોય કે સાયન્સ હોય રાઈટ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ શોર્ટ નોટની જે સિરીઝ શરૂ કરી છે એમાં પહેલી શોર્ટ નોટ એ આપણે કમ્પ્લીટ કરી ચૂક્યા છીએ. ફોર્થ યુનિટ, ચોથું યુનિટ, ધ એડજસ્ટમેન્ટર, રીડ નંબર 1 રાઈટ. એમની શોર્ટ નોટ બરાબર બનાવવાની કોશિશ કરી કે ભાઈ કોમનલી એ યુઝ થઈ શકે, કોઈ પણ શોર્ટ નોટ પૂછાય એ ચોથા યુનિટની તો યુઝ થઈ શકે એ રીતના આપણે બનાવવાની કોશિશ કરી હતી. આજે ફરી પાછી સેકન્ડ શોર્ટ નોટ યાની આજે યુનિટ નંબર 1 અને રીડ નંબર 1 કેન યુ ઇન્સ્ટોલ લવ, બરોબર છે. એમાંથી શોર્ટ નોટ્સ કોમનલી યુઝ થઈ શકે એ રીતના લખેલી છે, બરોબર. શોર્ટ નોટનું નામ છે કન્ડિશન્સ ફોર મેકિંગ લવ, શરત મેકિંગ લવ, પ્રેમ કરવા માટેની શરત, અથવા લવ એ ડ્રાઇવિંગ ફોર્સ, પ્રેમ એક ચાલક બળ, અથવા CSR કસ્ટમર સર્વિસ રિપ્રેઝેન્ટેટિવ હેલ્પ ટુ ઇન્સ્ટોલ લવ, જે CSR મદદ કરી છે લવને ઇન્સ્ટોલ કરવામાં. આ શોર્ટ નોટનું પ્લેલિસ્ટ આપણે બનાવેલું છે રાઈટ, તો એમાંથી શોર્ટ નોટ મળી જશે, બરોબર છે. એમની લિંક એમાંથી મળી જશે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ એ મૂકેલું છે, બરોબર છે, પ્લેલિસ્ટ. સાથે સાથે 12મા ધોરણના મોસ્ટ ઓફ યુનિટ બધા, બરોબર છે, એકાદ બે સિવાય મોસ્ટ ઓફ બધા યુનિટ પ્લેલિસ્ટમાં છે જ રાઈટ. અને ડાયરેક્ટ ઇનડાયરેક્ટ છે પ્લેલિસ્ટમાં રાઈટ. તો એ બધું તમે જોજો. આવનારા દિવસોમાં ગાલા અસાઇનમેન્ટનું જે સોલ્યુશન છે એ પણ આ ચેનલમાં મુકાશે ધોરણ 12ના વિદ્યાર્થીઓ માટે. ધોરણ 10ના વિદ્યાર્થીઓ માટે પણ આપણે ગાલા અસાઇનમેન્ટનું સોલ્યુશન આ ચેનલમાં મૂકવાના છીએ રાઈટ. તો 100% શેર કરજો અને સબસ્ક્રાઇબ કરાવજો રાઈટ. ધ એરર અકર વાઇલ ઇન્સ્ટોલિંગ લવ, એટલે ઇન્સ્ટોલિંગ લવ, લવ ઇન્સ્ટોલ થતી વખતે જ્યારે એરર થઈ હતી, કંઈક એક ખામી આવી હતી, બરોબર છે. અને ટુ અધર હાર્ટ્સ, બીજા હૃદયને મોકલવામાં જે ખામી આવી હતી અને ઇટ્સ રેક્ટિફિકેશન, એમાં શું પરિવર્તન આપણે લાવી શક્યા, શું બદલાવ લાવી શક્યા, એ બધું આ શોર્ટ નોટ, ટૂંકમાં જે શોર્ટ નોટ પૂછાય કોમનલી યુઝ આટલું તો થઈ જ શકશે, બરોબર છે. થોડું ઘણું રહી જતું હોય તો વધારે લખવાનું, પણ મોસ્ટ ઓફ આમાં આવી જશે એટલું તો આપણે લખેલું છે. એટલે કોઈ બી શોર્ટ નોટ આ લેસનની પૂછાય તો આટલું તો ચોક્કસ લખવું જ. કેન યુ ઇન્સ્ટોલ લવ is a simple unit with deep meaning. Can you install love છે એ બહુ સિમ્પલ યુનિટ છે, પણ એનો જે મિનિંગ અર્થ છે કહેવાનો એ બહુ ઊંડાણપૂર્વકનો અર્થ છે. The subject of the unit is to learn the importance of human feelings. આ વિષય શું છે? Can you install love, બરોબર છે. તો આ યુનિટનો વિષય છે કે લર્ન ઇમ્પોર્ટન્સ ઓફ હ્યુમન ફિલિંગ્સ. માનવીય જે ફિલિંગ્સ છે, લાગણીઓ છે, મનુષ્યની જે લાગણીઓ છે એનું મહત્વ શીખના, એનું મહત્વ જાણવું, એનું મહત્વ શીખવું, એના માટેનું આ લેસન છે, પણ થ્રુ ટેકનિકલ ટર્મ્સ. ભાષા કોમ્પ્યુટરાઇઝ છે, ભાષા ટેકનિકલ છે, બરોબર. એ ભાષાએ આપણને હ્યુમન ફિલિંગ્સ શીખવાડેલી છે. ઇન ધીસ યુનિટ ધેર ઇઝ અ ડાયલોગ બિટવીન કસ્ટમર એન્ડ કસ્ટમર સર્વિસ રિપ્રેઝેન્ટેટિવ. આ લેસનની અંદર ડાયલોગ છે કસ્ટમર અને કસ્ટમર સર્વિસ રિપ્રેઝેન્ટેટિવ વચ્ચે, ગ્રાહક અને ગ્રાહક સેવા પ્રતિનિધિ વચ્ચે. કસ્ટમર વોન્ટ્સ ટુ ઇન્સ્ટોલ લવ, કસ્ટમરની એવી ઈચ્છા કે એ લવને ઇન્સ્ટોલ કરે, બટ સી ડઝ નોટ નો, અને કસ્ટમર અહીંયા લેડી હતા એટલે સી ડઝ નોટ નો હાઉ ટુ ઇન્સ્ટોલ લવ, અને એને ખબર નથી કે ભાઈ ખબર નથી કે કઈ રીતે લવને ઇન્સ્ટોલ કરવું, એટલે એને CSR ની મદદ લઈ છે. She takes the help of CSR, એટલે કસ્ટમર સર્વિસ રિપ્રેઝેન્ટેટિવની એટલે તે હેલ્પ લે છે, બરોબર. The CSR is helping her. હવે કસ્ટમર સર્વિસ રિપ્રેઝેન્ટેટિવ છે એને હેલ્પ કરે છે ટુ ઇન્સ્ટોલ લવ, લવને ઇન્સ્ટોલ કરવા માટેની તે મદદ કરે છે, બરોબર. CSR tells her to open the heart. જે કોમ્પ્યુટરની અંદરનું હાર્ટ છે એને CSR કહે છે કે તમે ઓપન કરો. આ પહેલું સ્ટેપ છે, પહેલું સ્ટેપ. કસ્ટમર ડઝ ધ સેમ, કસ્ટમર એ જ કરી બતાવે છે, ચલો, એટલે એને એ હાર્ટ ઓપન કર્યું. એન્ડ ફાઇન્ડ્સ, અને પછી જોયું ને તો એમાં સેવરલ પ્રોગ્રામ્સ આર રનિંગ ઇન ઇટ,
તો એ હાર્ટની અંદર કેટલાય પ્રોગ્રામ ત્યારે શું હતા? ચાલુ હતા. બરોબર છે? જે આપણને ખબર છે પાઠમાં આવતું હતું જ, રાઈટ? કે ભાઈ પાસ્ટ હર્ટ છે, રાઈટ? ગ્રજ ને રિસેન્ટમેન્ટ ને લો એસ્ટીમ ને આ બધા પ્રોગ્રામ. This is lovely beginning about installing love in the heart. આ સુંદર શરૂઆત, ઇન્સ્ટોલિંગ લવને ઇન્સ્ટોલ કરવા માટેની આ સુંદર શરૂઆત થઈ ગઈ હાર્ટની અંદર. કારણ કે સીધું હાર્ટ ઓપન થયું અને જોયું તો એમાં ઘણા પ્રોગ્રામ ચાલુ છે. તો માણસના હૃદયમાં કેટલાય પ્રોગ્રામ ચાલુ હોય જ, બરોબર છે? તો માણસના હૃદયમાં ઘણી લાગણીઓ હોય છે, બરોબર? તો આ બધું શરૂ થઈ ગયું. ઇટ ઇઝ નોટ અબાઉટ ઇન્સ્ટોલિંગ એની પ્રોગ્રામ ઇન કમ્પ્યુટર. ફરી પાછો કહું છું, આ ટેકનિકલ ટર્મ્સમાં છે, પણ આ હ્યુમન ફિલિંગ્સને બતાવે છે, હ્યુમન ફિલિંગ્સ. એટલે આ કોઈ પ્રોગ્રામ કોમ્પ્યુટરની અંદર ઇન્સ્ટોલ કરો, કારણ કે એવું તો આવે નહીં, લવ નામનો કોઈ પ્રોગ્રામ હોય ને એ કોમ્પ્યુટરમાં ઇન્સ્ટોલ કરવાનું કોઈક મદદ કરે એવું તો ન. પણ આના ઉપરથી આપણને હ્યુમન ફિલિંગ્સ શીખવાડે છે, સમજાવે છે. ઇટ ઇઝ અબાઉટ હાઉ ટુ ઇન્સ્ટોલ લવ ઇન ધ હાર્ટ. આ કેના માટેનું છે? તો કે ભાઈ કઈ રીતે તમારા હૃદયની અંદર લવ ઇન્સ્ટોલ કરવું, રાઈટ? આ એ માટેનું છે. ધ કસ્ટમર હેઝ ટુ રિમૂવ સમ રનિંગ પ્રોગ્રામ્સ. કસ્ટમરે દૂર કરવા જ પડે એમ હતા, કાઢી નાખવા પડે એમ જતા અમુક પ્રોગ્રામ્સ જે રનિંગ હતા એ, લાઈક જેમ કે ગ્રજ અને રિસેન્ટમેન્ટ. યાને દ્વેષ ભાવ, કોકના પ્રત્યે આપણે વેરઝેર રાખીએ, રાઈટ? એ રિસેન્ટમેન્ટ યાને મન દુઃખ રાખીએ, ગુસ્સો રાખીએ, એ ફ્રોમ ધ હાર્ટમાંથી કાઢી નાખવો પડે. 4 પ્રોગ્રામ ચાલુ હતા, પાસ્ટ હર્ટ છે, લો એસ્ટીમ છે, રાઈટ? અને આ બે તો કાઢવા જ પડે હતા ફ્રોમ ધ હાર્ટ, બીકોઝ ઇટ કેન પ્રિવેન્ટ લવ ફ્રોમ બીંગ પ્રોપરલી ઇન્સ્ટોલ્ડ. કારણ કે આ જે 2 પ્રોગ્રામ છે એ પ્રોગ્રામ પ્રેમને તમારા હૃદયની અંદર પ્રોપરલી ઇન્સ્ટોલ થવા ના દે, બરોબર છે? એટલે શું કરવું પડે તમારે? તો કે એને કાઢી નાખવા જ પડે, બરોબર છે? પાસ્ટ હર્ટનું ને આપણે લેસનમાં આવ્યું હતું, રાઈટ? કે જેવું કે લવ ઇન્સ્ટોલ થાય એવું કે તરત પાસ્ટ હર્ટ છે એ ઇરેઝ થઈ જાય, અને લવનો જે એક મોડ્યુલ છે, રાઈટ? હાઈ એસ્ટીમ છે, લો એસ્ટીમની જગ્યાએ આવી જાય. તો એ આવ્યું હતું, પણ આ 2 પ્રોગ્રામ તો આપણે ડિલીટ કરવા જ પડે, રિમૂવ કરવા જ પડે. ટુ ઇન્સ્ટોલ લવ વન હેઝ ટુ હેવ ડિરેક્ટરી કોલ્ડ સેલ્ફ એક્સેપ્ટન્સ. લવને ઇન્સ્ટોલ કરવા માટે એક ડિરેક્ટરી છે, સેલ્ફ એક્સેપ્ટન્સ. ઓલી એરર નહોતી આવી, રાઈટ? તો એને દૂર કરવા માટે કે ભાઈ તમારે ખુદને પહેલા પ્રેમ કરવો પડે બીજાને પ્રેમ કરતા પહેલા, રાઈટ? તો એના માટે એક સેલ્ફ એક્સેપ્ટન્સ, સ્વ સ્વીકૃતિ, પોતાની જાતે સ્વીકાર કરવો, એ નામની ડિરેક્ટરી છે જેને તમારી પાસે હોવી જોઈએ, તમારા ઓપરેટિંગ સિસ્ટમમાં એ હોવી જોઈએ, બરાબર? ટુ ઇન્સ્ટોલ લવ વન હેઝ ટુ ડિલીટ સેલ્ફ ક્રિટિક ફ્રોમ અવર હાર્ટ. આ હોવી જોઈએ, સાથે સાથે તમારે ડિલીટ કરી નાખવું પડે સેલ્ફ ક્રિટિક, યાને સ્વ ટીકા. તમારી પોતાની ટીકા જે તમે કરો છો એને તમારે બંધ કરી દેવી જોઈએ, એ ન કરવી જોઈએ, બરોબર છે? એ કાઢી નાખવું જોઈએ ફ્રોમ હર હાર્ટ, એના હૃદયમાંથી. વન નીડ્સ ટુ બિગિન કનેક્ટિંગ ટુ અધર હાર્ટ્સ. કોઈ એક વ્યક્તિએ શું કરવું પડે આ લવ ઇન્સ્ટોલ થયા પછી? કે ભાઈ બીજા હૃદયની સાથે કનેક્ટ, દિલ સે દિલ મિલાવ, રાઈટ? જોડો, બરોબર છે? તો આ શરૂ કરવું પડે. ટુ ગેટ અપગ્રેડ્સ, કંઈક વૃદ્ધિ માટે, કંઈક એમાં અપગ્રેડ્સ મળે, તમને વૃદ્ધિ મળે, એ માટે થઈને તમારે એમાં લવ છે એ વધારે ને વધારે પ્રગતિ થાય, બરોબર છે? પ્રેમ વધતો જાય, એના માટે થઈને બીજાના હૃદયની સાથે જોડાવું તો પડે જ. વન હેઝ ટુ લવ હર સેલ્ફ બિફોર લવિંગ અધર્સ. પોતાની જાતને તો પ્રેમ કરવાનો જ, બીજાને પ્રેમ કરો એની પહેલા, રાઈટ? તો જ થાય. એટલે એ જ માટે સેલ્ફ એક્સેપ્ટન્સ હતું. વેન ધ હાર્ટ ઇઝ ફિલિંગ અપ વિથ રિયલી નીટ ફાઇલ્સ. જ્યારે હૃદય છે એ બહુ સુંદર સુંદર ફાઇલથી જ્યારે ભરાઈ જાય, કે ભરાઈ રહ્યું હોય, ત્યારે ઇટ કેન શો સ્માઇલ. ત્યારે આપણા ચહેરા ઉપર શું આવે? સ્માઇલ આવે. દિલમાં જ્યારે પ્રેમ હોય, દિલ સુંદર સુંદર નવી નવી મસ્ત મસ્ત ફાઇલથી ભરાયેલું જાય તો આપણા ચહેરા ઉપર સ્માઇલ આવે, વોર્મથ હૂંફ આવે, લાગણી આવે, પીસ સંતોષ આવે, કન્ટેન્ટમેન્ટ યાને સંતોષ. પીસ એટલે શાંતિ, કન્ટેન્ટમેન્ટ એટલે સંતોષ ઓન ધ ફેસ, ચહેરા ઉપર, બરોબર છે? આ બધું દેખાય. ચહેરો કહી દે કે આના હૃદયમાં કેટલો પ્રેમ છે, કેટલી શાંતિ છે, બરોબર છે? કેટલી સુંદર સુંદર ફાઇલ એના હૃદયમાં ભરેલી છે. ઇન નોન ટેકનિકલ ટર્મ્સ, બિન ટેકનિકલ ભાષામાં જો આપણે વાત કરીએ તો we can say that we should forget past hurt. ભૂતકાળના ગમ તો આપણે ભૂલવા જ જોઈએ, અને should have high esteem,
instead of low esteem. જે બાકીના બે પ્રોગ્રામ મેં કહ્યું ને કે જે ચાલુ હતા, રાઈટ, તો એ બે પ્રોગ્રામ હતા પાસ્ટ હર્ટ અને લો એસ્ટીમ, રાઈટ. ભૂતકાળના ગમ અને લો એસ્ટીમ, નિમ્ન ખ્યાલો, નિમ્ન વિચારો, તુચ્છ વિચારો, નબળા વિચારો, લો એસ્ટીમ એટલે નબળી તમારી ઇમેજ. તો આ બધું કાઢીને હાઈ એસ્ટીમ બનાવવું જોઈએ, બરોબર છે. તો એ થવું જોઈએ. We should remove grudge and resentment from the heart by asking forgiveness. grudge અને resentment કેમ જાય? forgiveness, માફી માગો રે. માફીથી ન જાય. જેટલી વાર માગવી પડે એટલી વાર માગો, બરોબર છે, પણ માફીથી જ ગ્રજ અને રિસેન્ટમેન્ટ જશે. We should love ourselves before loving others. બીજાને પ્રેમ કરવાની પહેલા આપણે આપણી જાતને પ્રેમ કરવાનો. લવ ઇઝ ફ્રી વેર. જો ભાઈ, મફત વસ્તુ છે, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. આવું જ જોઈએ. મફત વસ્તુ છે, સો વી શુડ લવ અધર્સ. એટલે આપણે બધાને પ્રેમ કરવાનો, રાઈટ, બધાને. વેરિયસ મોડ્યુલ્સ છે એના, રાઈટ. જે વ્યક્તિ હોય એ પ્રકારનું મોડ્યુલ હોય એ રીતે પ્રેમ કરવાનો, બરોબર છે. પછી વી હેવ ટુ બી શ્યોર, આપણે ચોક્કસ રહેવાનું ટુ ગીવ લવ ટુ અવરસેલ્સ, ટુ રિમૂવ એરર નંબર 412. આપણે આપણી જાતને પ્રેમ કરવાનો. એરર નંબર 412 ને દૂર કરવા માટે આપણે ખાતરી કરવાની કે પહેલા આપણે આપણી જાતને પ્રેમ કરીએ છીએ, પોતાને પ્રેમ કરીએ છીએ, બરોબર છે. This is a wonderful unit of spreading love among people. લોકોની વચ્ચે પ્રેમ ફેલાવવા માટેનું એક વન્ડરફુલ યુનિટ છે, જોરદાર યુનિટ છે, બરોબર. આ આફ્ટર હેવિંગ લવ ઇન ધ હાર્ટ, અને દિલમાં જ્યારે પ્રેમ વસી જાય પછી બધાને પ્રેમ વહેંચવાનો હોય, રાઈટ. તો એના માટેનું આ જોરદાર યુનિટ છે જે આપણને સમજાવે છે કે પ્રેમની વહેંચણી કેમ કરવી, એકબીજાને પ્રેમ કેમ કરવો, એકબીજાની લાગણી કઈ રીતે વ્યક્ત કરવી, રાઈટ. તો એના માટેનું આ સુંદર લેસન છે. ધીસ લેસન શોઝ, આ લેસન એ પણ બતાવે છે હાઉ ટુ રિમૂવ બેડ ફિલિંગ્સ. કઈ રીતે આપણે ખરાબ લાગણીઓ જે આપણે કોકના પ્રત્યેની આપણા દિલમાં વસેલી હોય તો એને કઈ રીતે દૂર કરવી, એ પણ આ યુનિટ આપણને શીખવાડે છે, આ લેસન શીખવાડે છે. અને નેગેટિવિટી ફ્રોમ ધ હાર્ટ, અને દિલમાંથી તમામ નેગેટિવિટી શું થઈ જાય? દૂર થઈ જાય, બરોબર છે. આ માટેનું આ લેસન છે, રાઈટ. 100% ભાઈ, જોરદાર ગમ્યું હશે મેં જે લખેલું છે, રાઈટ. અને લેન્થ તો શોર્ટ નોટની હોવી જોઈએ ભાઈ. શોર્ટ નોટ તો બોલવાની શોર્ટ નોટ હોય, બાકી તો આમ લોંગ નોટ હોય, બરોબર છે. એટલે લેન્થ હોવી જોઈએ, લેન્થ, બરોબર છે. લેન્થમાં લખાણ તો હોવું જ જોઈએ, રાઈટ. ફરી પાછો કહું, કોમર્સ હોય, આર્ટ્સ હોય કે સાયન્સ હોય, પહેલી શોર્ટ નોટ ફરજિયાત હોય છે. બીજાના અથવામાં બીજી શોર્ટ નોટ આમ પૂછાય છે, રાઈટ. એટલે દરેક શોર્ટ નોટ મહત્વની હોય છે, દરેક યુનિટની શોર્ટ નોટ મહત્વની હોય છે. દરેક યુનિટમાં એક શોર્ટ નોટ તો આપણે કરવી જ જોઈએ, પાકી કરવી જ જોઈએ. અને આવી રીતે વ્યવસ્થિત લખાણ હોવું જ જોઈએ, બરોબર છે. તો તમને માર્ક્સ પૂરેપૂરા મળે, બરોબર. 3 માર્કની શોર્ટ નોટ હોય છે. 12મા ધોરણના વિદ્યાર્થીઓ પ્લેલિસ્ટમાં આપેલા લેસન પણ રિવાઇઝ કરે, બરોબર છે, આપેલા છે મેં. અને લેપવિંગ જે આવે, સપ્લિમેન્ટરી રીડર બુક જે લેપવિંગ, એના 3 અતિ મહત્વના લેસન, જોરદાર મહત્વના, જે વારે ઘડીએ રિપીટ થતા હોય છે, એવા લેસન છે. લેસન નંબર 13, લેસન નંબર 14 અને લેસન નંબર 17, જેને આપણે રીડ 13, રીડ 14 અને 17 કહીએ. એ જ 3 લેસન માંથી લાસ્ટ યર કોમર્સમાં તો 3 જ લેસન માંથી પૂછાણું હતું, એમાંથી તો એ બધું તમે 3 લેસન રિપીટ કરે જો, એ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, બરોબર છે. એટલે એમાંથી તો થોડુંક તો પૂછાય જ, બરોબર. એટલે રિપીટ ચોક્કસ કરજો. ગાલા અસાઇનમેન્ટ હમણાં આવશે એટલે એનું સોલ્યુશન મુકાશે, એટલે લાઈક, શેર, સબસ્ક્રાઇબ, કોમેન્ટ જરૂરથી કરજો, બરોબર છે. હેવ અ નાઇસ ડે, ગુડ બાય, આવજો, ટાટા. અને સ્ક્રીનશોટ પાડી લેજો ભાઈ, સ્ક્રીનશોટ પાડી લેજો, રાઈટ, જેથી કરીને તમે તમારા નોટબુકની અંદર એક શોર્ટ નોટ ઉતારી લ્યો, બરોબર છે. હું હટી જાઉં છું, સ્ક્રીનશોટ પડી જાય, બરોબર, પછી જ હું કમ્પ્લીટ કરું લેક્ચર, રાઈટ.